अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री गुरुभ्यो नमः। ॐ नमो भगवते
स्रस्त स्रस्त निबद्धनी
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। हस्तन्यस्तनतापवर्गमखिलोदार किशोराकृते नमस्ते शारदादेवि सरस्वतीमतिप्रदे वसत्वं मम जिह्वाग्रे सर्वविद्याप्रदा मम। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्मा तस्मै श्री गुरुवे नमः। बोलिए भागवत भगवान की जय। सुखदेव जी महाराज की जय। वेदव्यास भगवान की जय। सद्गुरुदेव भगवान की जय। कुलाम्बिका मात की जय। सहजानंद स्वामी महाराज की जय। ओम नमः पार्वती पतये नमो गोभ्यः श्रीमतिभ्यः सौरभेभ्य एव च नमो ब्रह्मसुताभ्यश्च पवित्राभ्यो नमो नमः। मनोस्तु सतरूपायां तिस्त्रकन्याश्च जगिरे आकूतिर्देवहूतिश्च प्रसूरेत्येतिभिः श्रुताः। आकूतिर्देवहूतिश्च प्रकृतिरेतिभिः श्रुताः।
अकारात् परब्रह्म अकारण करुणा वरुणालय वांगमय स्वरूप शब्द देह स्वरूप भगवान भागवत जी ना चरणों में सदैन्य भावे प्रणाम करीने प्रसंग विशेष आवाहित पूजित स्थापित देवी देवताओं चरणों में वंदन करीने अंतरिक्ष में रहेला दिव्य आत्माओं ने पण स्मरण करीने प्रणाम करीने दूर दूर थी पधारेला सर्वे श्रोता भाई बहनों भक्ति शक्ति स्वरूप मातृशक्ति विशेष मेहमानगण अतिथिगण नगरजनों माँ सरस्वती ने उपासना करनारा अमारा संगीत भाइयों पूज्य पिताश्री ब्रह्म देवताओं अने पोताना घरों में बेसी ना कथा नो श्रवण करता बदाज श्रावक भाई बहनों विशेष जेना नोतरा ने लई ने अपने बदा भेगा थया छे एवो श्रीमती अरुणाबेन हसमुख भाई वेकरिया परिवार दीकरी पलक देवांग दर्शन निकुंज जनक भाई ने एमना श्रीमती जी आखोय वेकरिया परिवार आप सर्वने पुनः एक बार आज भगवान श्री कृष्णना प्रागट्योत्सव महोत्सवना दिवसना अनुसंधाने व्यासपीठ पर थी मारा प्रणाम जय श्री कृष्ण जय सियाराम राधे राधे। आज विशेष अमारे नारोला परिवार माथी तमे एक ज आव्या छो के बीजा आव्या छो? अच्छा वाह अमरसिंह भाई आव्या छे जे 2016 नी 15 नी कथाना यजमान हता नाथा दादा पण आवी गया छे बहु आप बधाने जय श्री कृष्ण जय सियाराम राधे राधे। आओ प्यारे भगवान ने दिव्य यात्रा में प्रवेश करिए पहला एक बे मिनिट हरिनाम आश्रय करिए ने पछी ए आ गंगा में गोतू लगावीए मन ने पवित्र करिए आत्मा ने आनंदित करिए बुद्धि ने स्थिर करीने भगवान ने दिव्य यात्रा में धीमे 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 आगळ वधीए। आओ प्यारे मेरा दिल दीवाना हो गया वृंदावन की गलियों में मेरा दिल दीवाना हो गया वृंदावन की गलियों में मेरा दिल दीवाना हो गया वृंदावन की गलियों में सो हो गया वृंदावन की गलियों में जो ना था सो हो गया वृंदावन की गलियों में जो ना था सो हो गया वृंदावन की गलियों में मेरा दिल दीवाना हो गया वृंदावन की गलियों में मेरा दिल दीवाना हो गया वृंदावन की गलियों में हरि बोल बड़े भाव से ताली की सेवा करते हुए
सावन की मस्त बहारे यहाँ रिमझिम पड़े फुहारे, सावन की मस्त बहारे यहाँ रिमझिम पड़े फुहारे, सावन की मस्त बहारे यहाँ रिमझिम पड़े फुहारे, सावन की मस्त बहारे बंसी की धुन में, बंसी की धुन में, बंसी की धुन में हो गया वृंदावन की गलियों में, बंसी की धुन में हो गया वृंदावन की गलियों में, मन बंसी की धुन में हो गया वृंदावन की गलियों में, बंसी की धुन में हो गया राधे का नाम पुकारा मेरा मान बिहारी।
राधे राधे। भूमितल नो एक एवो रिवाज छे के हमेशा ऊपर जे वस्तु होय ए नीचे तरफ प्रवाहित थाय। कोई पण वस्तु जे ऊपर छे ए नीचे तरफ आवे। गंगा दी नदी होय या तो पवित्र कोई पण नदी होय ए ऊपर थी नीचे आवे। ए नीचे थी ऊपर न जाए। पण आ जगत में एक एवो प्रवाह छे, एक एवी धारा छे जे नीचे थी ऊपर जाए छे। अने प्रवाह ई धारा एटले राधा। राधा रूपी प्रवाह ए नीचे थी ऊपर जाए छे। तमे राधा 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 बोलो तो शू थाय। धारा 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 जे कृष्णना नाम सुधी, कृष्णना चरण सुधी, भगवानना धाम सुधी दरेक जीवात्माओं ने पहुंचाड़े छे एज धारा राधा छे। अने एवी राधा मारा ने तमारा जेवा जे जीवात्माओं छे, जीवात्माओं ने अहीं थी आ भूमि लोकमांथी लई अने सीधा भगवान तरफ प्रयाण करावे छे।
ભગવાન તરફ એની ગતિ થાય છે. તો એક એવી આ ધારા છે, એટલે તો ભગવાન શ્રી કૃષ્ણની આહ્લાદની શક્તિ રાધા છે. રાધા બીજું કોઈ નથી, ભગવાનની પરમ શક્તિ છે. ગઈકાલે એના ઉપર આપણે ચર્ચા કરી હતી કે રાધા એ ગોપી છે, ઓર ગોપી હૈ ઇસલિયે ભગવાન કે સાથ બ્યાહ નહીં કિયા, ફિર ભી કૃષ્ણ સે વો બિલગ નહીં, અલગ નહીં હૈ, કૃષ્ણ હી હૈ. એ જ સત્યમ પરમ ધીમહી જેને ભાગવત કહે છે, ઈ એક જ એવું તત્વ છે, એમાં બે છે જ નહીં, દો હૈ હી નહીં, એક હી હૈ. અને એક તત્વ જે સત્યમ પરમ ધીમહી છે, એમાંથી ક્યારેક જગદંબિકા બને, ક્યારેક કૃષ્ણ બને, ક્યારેક રામ બને, ક્યારેક શિવ બને, ક્યારેક મહાકાલી બને, ક્યારેક મહાલક્ષ્મી બને. તત્વતઃ એક હી હૈ, લેકિન સ્વરૂપ મેં ભિન્નતા હૈ. ઓર જબ સ્વરૂપ ભિન્ન બન જાતા હૈ, તબ કાર્ય કા જો કાર્યશૈલી હૈ વો અલગ હો જાતી હૈ. તો માના રૂપમાં એ ભગવાન આવે, અને ભગવાનના રૂપમાં પણ એ પરમ તત્વ આવે, જેને ભાગવત સત્યમ પરમ ધીમહી કહે છે. એવું સત્ય તત્વ આ ધરાતલ ઉપર પ્રગટ થાય છે. તો એવી રાધા, એવી ધારા જેના પ્રવાહમાં આપણે તણાઈએ, જેને વેદોએ પુકાર્યા છે, જેને શાસ્ત્રોએ પુકાર્યા છે, જેને સંતોએ પુકાર્યા છે, એવા ભગવાન. ભગવાન ઇતિ શબ્દતે, તેવા ભગવાન આ જગતમાં પધારે છે. 88,000 ઋષિઓ નૈમિષારણ્યની ધન્ય ધરા ઉપર શ્રીમદ ભાગવત કથાને સુતજીના મુખથી સાંભળે છે. સુતજી મહારાજ ભગવાનની આ દિવ્ય કથા ગાય છે. ગત દિવસમાં આપણે કથાને સાંભળી હતી, ભગવાન કપિલ નારાયણના પ્રાગટ્ય ઉત્સવની. ભગવાન કપિલ આ જગતમાં શું કામ પ્રગટ્યા, કેમ આવ્યા, અને તમને પ્રશ્ન થાય ને કે ભગવાન કેમ આવ્યા, પ્રયોજન શું? તો ભગવાન કપિલ એટલા માટે આ જગતમાં આવ્યા કે જે પરમ 8 સિદ્ધિઓ છે, જેને યોગા અષ્ટાંગ યોગ સિદ્ધિ કહે છે, એ અષ્ટાંગ યોગ સિદ્ધિ આ જગતને બતાવવા માટે, દેવા માટે ભગવાન શ્રી હરિ નારાયણ કપિલના રૂપમાં પધાર્યા છે. ઇતિ સિદ્ધમ. ભગવાન કપિલ આ જગતમાં ન પ્રગટ્યા હોત, નીતિનભાઈ, તો અષ્ટાંગ યોગ આ જગતને ન મળ્યો. અને અષ્ટાંગ યોગ, અને એ અષ્ટાંગ યોગ જે કયો છે, એ જ સાંખ્ય શાસ્ત્ર. ક્યારેક સમય મળે તો ગીતા પ્રેસ ગોરખપુરમાંથી એના સ્ટોલમાંથી સાંખ્ય શાસ્ત્રનું પુસ્તક લાવો, જે સ્વયં ભગવાન શ્રીહરિ કપિલ નારાયણે પોતાની માને કહ્યું છે, અને વાંચો, અદભુત છે. પણ બહુ ઊંચાઈની વાતો છે એમાં. ઈ કેટેગરી સુધી આપણે પહોંચીએ પછી વાતો પચે. વાતળિયું વગ તાળિયું ઝીણવીને ઝુઝવ્યું, જેડા જેડા માનવી અમારી એડી વાતળિયું. જેવો હામે ડાયરો હોય એવો સ્ટેજ ઉપર બેઠેલો કલાકાર એવી વાતો પીરસે. જેવો હામે શ્રોતા વર્ગ બેઠો હોય એવા વક્તા શ્રી પોતાની વ્યાસપીઠથી કથાને પીરસે. એમ લાગે કે ગામડા ગામમાં કથા થઈ રહી છે, હાવ ગામડાના અભણ માણસો કથા સાંભળે છે, તો ત્યાં એ શૈલીથી કથા થાય. જ્યાં એજ્યુકેટેડ વર્ગ બેઠો હોય ત્યાં એ લેવલથી કથા થાય. હોય એનું એ જ, ખાલી વાતોના શબ્દો જે છે ને એ ફરક પડી જાય. હોય એનું એ જ,
હોય તો કૃષ્ણ જ જન્મવાના હોય, એમાં પછી કંસ ના જન્મે, આવે તો કૃષ્ણ જ, આવે તો કપિલ જ. પણ વાતો પછી એવી રીતે જાય કે હામેલા માણસના દિલ સુધી એ કથા પહોંચે. તો ગત દિવસમાં આપણે એ કથાને શ્રવણ કરી ભગવાન મનુ મહારાજના દિવ્ય દેહ દ્વારા, શત્રુપાજી દ્વારા પાંચ સંતાનો પ્રગટ્યા, દેહૂતિ, આકૃતિ અને પ્રસૂતિ, બે પુત્રો પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. તો આમ પાંચ સંતાનો દ્વારા સૃષ્ટિનો પ્રાદુર્ભાવ થયો. પહેલા દીકરીના લગ્ન કર્દમ ઋષિ સાથે થયા, જ્યાં ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું. એ કથાને આપણે ગત દિવસમાં સાંભળી. એ જ મનુ મહારાજની બીજી દીકરી આકૃતિ એ રુચિ ઋષિ સાથે પરણ્યા અને એમને ત્યાં આકૃતિમ રુચયે પ્રાદા દપિ ભ્રાતુમતિમ નૃપા પુત્રિકા ધર્મમાશ્રિત્ય સતરૂપાનુમોદિતા. આકૃતિ રુચિ ઋષિના સાથે પરણ્યા છે. જોજો, એક એક દીકરીને ત્યાં ભગવાન પધાર્યા છે. મનુ મહારાજના પાંચે પાંચ સંતાનો, એમાં કોઈ સંતાન એવું નથી કે જેને ત્યાં ભગવાન ના આવ્યા હોય, જેને ત્યાં ભગવતી ના આવી હોય. આવવું જ પડે, કારણ કે એમનું જીવન એવું છે. તો આકૃતિ અને રુચિ ઋષિને ત્યાં યજ્ઞ નારાયણના રૂપમાં ભગવાન પોતાના પત્ની સહિત પધાર્યા છે. યતસ્તયો પુરુષ સાક્ષાત વિષ્ણુર્યજ્ઞ સ્વરૂપધિક યા સ્ત્રી સા દક્ષિણા ભૂતે રંસ ભૂતાન પાયિની. કહે છે સ્વયં દક્ષિણા સહિત ભગવાન યજ્ઞ નારાયણ પધાર્યા. આપણે જે સત્યનારાયણ ભગવાનની કથા કરાવીએ કે પછી ક્યાંક કુંભ મૂલા મુકાવીએ કે ઘડો મુકાવીએ કે પછી કોઈ પણ કામ શુભ કર્મ કરાવીએ અને એની સાથે આવેલા બ્રાહ્મણ દેવતાને જે દક્ષિણા આપીએ છીએ એ માત્ર એની જીવિકા નથી. ભાગવત કહે છે એ ભગવાન યજ્ઞ નારાયણની પત્ની છે. દક્ષિણા એમની પત્ની છે અને એ પત્નીના રૂપમાં પધારે છે ભગવાન. તો દક્ષિણા એ ભગવાનની પત્ની છે અને એ જ પત્ની એટલે ભગવાન નારાયણની અર્ધાંગીની અને એ અર્ધાંગીની એટલે કહે છે કે જ્યારે જ્યારે શુભ કર્મ કરીએ ત્યારે દક્ષિણા ક્યારે લેટ નહીં કરવી. યજ્ઞના મંડપમાં જ બ્રાહ્મણ દેવતાઓને દક્ષિણા દઈ દેવી. જો તમે દક્ષિણા માટે આજ ને કાલ કરો તો ત્યાં સુધી આદેશ કર્યો છે કે પછી એને 10 ગુણા કરીને આપવી પડે. એક દિવસ જાય એટલે જે દક્ષિણા તમારે 500 આપી તો 500 ના 10 ગુણા કરીને પછી આપો તો તમને અપરાધ ન લાગે. માટે જ્યારે જે શુભ કર્મ પૂર્ણ થાય ત્યારે જ એ દક્ષિણા અપાઈ જાય. બાર પુત્રો જન્મ્યા છે ભગવાન દક્ષિણાને ત્યાં, યજ્ઞ ને યજ્ઞની પત્ની દક્ષિણાને ત્યાં. કયા કયા? તો સહ પ્રતોષ સંતોષો ભદ્ર શાંતિ રીઢસ્પતિ ઇત્મહ કવિ વિર્ભુ સ્વ સુદેવો રોચનો. તોષ પ્રતોષ સંતોષ ભદ્ર શાંતિ ઇડસ્પતિ ઇદ્મ કવિર વિભુ સ્વાહા સુદેવ આદિ આદિ 12 પુત્રો જન્મ્યા અને આ બારે બાર કલ્યાણકારી છે. બારે બાર પુત્રો આ જગતનો આધાર છે.
તો આમ એમનો દિવ્ય દાંપત્ય જીવન ચાલ્યું. એ જ મનુ મહારાજની ત્રીજી દીકરી પ્રસૂતિ, એ પ્રસૂતિના લગ્ન દક્ષ મહારાજ સાથે થયા. એ જ મનુ મહારાજની મોટી દીકરી દેહૂતિ, એ દેહૂતિની મોટી દીકરી અનસુયા, એ અનસુયા અત્રિ ઋષિ સાથે પરણ્યા. અત્રિ અનસુયાને ત્યાં ભગવાન દત્ત દુર્વાસાને ચંદ્રમા બનીને આવ્યા. સમજાય છે ને બરાબર? મનુ મહારાજની મોટી દીકરી દેહૂતિ, એની નવ કન્યાઓ, એમાંની એક દીકરી એટલે અનસુયા, અને એ જ અનસુયાના લગ્ન અત્રિ ઋષિ સાથે થયા. અત્રિને અનસુયાને ત્યાં ભગવાન દત્ત દુર્વાસાને ચંદ્રમા બનીને આવ્યા એની કથા છે. અત્રે પત્ન્ય અનસુયા ત્રિજગ્યે સુયસઃ સુતાં દત્તં દુર્વાસસં સોમ માત્મેશ બ્રહ્મ સંભવા. અત્રિને અનસુયાને ત્યાં ભગવાન દત્ત દુર્વાસાને ચંદ્રમા બની કેવી રીતે આવ્યા, તો એની અદભુત કથા છે. એક દિવસ ફરતા ફરતા દેવર્ષિ નારદ આ બ્રહ્મલોકમાં, આ પૃથ્વીલોકમાં આવ્યા, તો એમણે અનસુયાના પાતિવ્રત્ય ધર્મને જોયો. હા હા, અદભુત પાતિવ્રત્ય ધર્મ અનસુયાજીનો. અને એના દર્શન કર્યા એટલે દેવર્ષિ નારદને થયું કે હાલો કંઈક નવું કરીએ. દેવર્ષિ નારદ એ ભગવાનનું મન છે, પણ આજકાલ લોકો કંઈક વાત હોય ને એમાં ક્યાંક ઝઘડો થાય એટલે કે આ તો નારદ વેડા કરે. હકીકતમાં નારદ એટલી નીચાઈમાં નથી. નારદના એક એક કર્તવ્ય શાસ્ત્રોમાં એવા અદભુત છે કે જ્યાં જ્યાં નારદજીએ કોઈ પણ કાર્ય કર્યું હશે એમાંથી કંઈક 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 નવું રાજ, નવું રહસ્ય હશે. નારદજીનું કોઈ કામ એવું નથી કે માત્ર ઝઘડો થઈ જાય, કે માત્ર લાકડા લડાવી લે. એટલે તો એમનું નામ છે નારદ. ના રદ, જેની વાત ક્યારે રદ ન થાય એવા નારદજી, જે ભગવાનનું સ્વયં સ્વરૂપ છે. અને એવા નારદજી મહારાજ અત્રિ અને અનસુયાને ત્યાં આવ્યા. અનસુયાના પાતિવ્રત્ય ધર્મને જોયો એટલે નારદજી નીકળ્યા, આવ્યા ત્રણે દેવીઓ પાસે, બ્રહ્માણી, રુદ્રાણી અને લક્ષ્મીજી પાસે, અને કહ્યું, મહારાજ દેવીઓ, તમારા કરતા તો પૃથ્વીલોકમાં મોટામાં મોટા પાતિવ્રત્ય ધર્મને ચલાવનારી એક દેવી છે. અચ્છા, કોણ? બોલે અનસુયા. અને અનસુયાનું નામ જ્યાં લીધું અને ત્યારે લક્ષ્મીજીથી રેવાયું નહીં, કારણ કે લક્ષ્મી એ ચંચલા છે. લક્ષ્મી એટલે અભિમાન. એ તો પછી સારી વાત છે, ભગવાનની કૃપા હોય ને આપણને ન આવે, નહીં તો બાકી આપણા ઘરમાં લક્ષ્મી હોય તો આપણને અભિમાન હોય કે આપણે જ પૈસા વાળા છીએ, આપણે જ સુખી છીએ. અને એવા જેના ઘરમાં અભિમાન, એવા અભિમાની છે એના ઘરમાં કથા હોય ન હોય પછી, હા, એના ઘરમાં મહાપુરુષોના આગમન ન હોય. એ તો જે ભીતરથી સરળ હોય, ભીતરથી જેણે પોતાના મનને પવિત્ર કર્યું હોય, જેના ભીતર નિર્મળતા હોય. મન મે લાતન યુજલા બગલા કપટી અંગ હર એથી તો કાગા ભલા જેના તન મન યે કજરં એથી તો કાગા ભલા જેના તન મન યે કજરં. ગુરુજી મોરે
नयनन में जब बरसे गुरु जी मोरे अखियन में जल बरसे। आ जेनु मन पवित्र थई जाए, जेनु मन निर्मल थई जाए, द्वेष नहीं। हा टाइम थाय हमें लो बराबर काम न थतु होय तो क्रोध करी लो, पण बे मिनिट पूरतो, पछी भीतर मां कोई एना प्रत्येनो द्वेष नहीं। अने द्वेष रहित जेनो क्रोध छे, ई क्रोध नथी, ई कर्मनी एक परिभाषा छे। એનો અર્થ એવો નથી કે કોઈના ઉપર તમે તમારી ફેક્ટરી ચલાવતા હો અને બરાબર કામ ન થતું હોય તો તમે થોડી વાર ક્રોધ કરી લો મેનેજર ઉપર, તમે તમારા ઘડીક વાર તમારા જે જે વ્યક્તિ હોય એના ઉપર, પણ પછી બીજે જ ક્ષણે કામ બરાબર થઈ જાય એટલે કે બેસો જો બરાબર થઈ ગયું ને, આટલી જ જરૂર છે યાર, મારે તને બે શબ્દો કહેવા પડે એને સારું લાગે, પણ જો તમે એના પ્રત્યે દ્વેષ રાખો તો એને તમારી જોડે મજા ના આવે, દ્વેષ નહીં કહી દો, પછી તત્ક્ષણ મિત્રતા, કામ થઈ જાય એટલે પછી મિત્રતા। મન મેલા તન ઉજલા બગલા કપટી અંગ, એવું જીવન નહીં। સરલ સ્વભાવ મન કુટિલા, સરલ સ્વભાવન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ। તો દેવર્ષિ નારદ એ પરમ ભગવાનના ભક્ત છે, અથવા તો ભગવાન સ ઈશ્વરઃ, ભગવાનનું મન છે। તો દેવર્ષિ નારદે કહ્યું, દેવી તમારા કરતા તો અનસુયાજી મહાન છે। અને આ શબ્દ સાંભળ્યા દેવર્ષિ નારદને થયું કે હવે કામ થઈ જશે। લક્ષ્મીજીએ વિચાર કર્યો કે આપણા કરતા મહાન હોય તો આપણે એની પરીક્ષા લઈએ, અને લક્ષ્મીજી ગયા બ્રહ્માની પાસે, રુદ્રાણી પાસે, અને બધાને જઈને કહ્યું કે દેવી આપણા કરતા તો નીચે રહેનારા, પૃથ્વી લોકમાં રહેનારા અનસુયાજી મહાન છે, માટે ચાલો આપણે એની પરીક્ષા કરાવીએ। અને જ્યારે પરીક્ષા કરવાની માંગ કરી ત્યારે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓને ભેગા કર્યા અને કહ્યું કે જાઓ તમે એની પરીક્ષા લો અનસુયાજી। અનસુયાજીની પરીક્ષા લેવા માટે ત્રણેય દેવતાઓ આવ્યા છે, ત્રણેય ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ। અનસુયાને આંગણ આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ, મનમાં ધરે ને વિચાર
सती न सतन कारण लीदो सती न सतन कारण लीदो लीदो भगवावे सती अनसुयान आनन यादा ब्रह्मा અંદર ગયા, એક ફળની ટોકરી ભરીને ફળ લઈ આવ્યા અને કહ્યું, લો બાબા ભિક્ષા. અરે મૈયા, એસે આમ નહીં લેતે? તો બોલે, તમારા શરીર ઉપર જેટલા કપડા પહેરેલા છે એ બધા જ ઉતારી દો અને તમે બિલકુલ નગ્ન બની અને અમને ભિક્ષા આપો. અનસુયાજીએ વિચાર કર્યો, ઓહો, મારા જેવી સતી નારીને સામાન્ય વ્યક્તિ નગ્ન થવાનું કહે નહીં, પણ લાગે છે આ ત્રણેય બીજા કોઈ નથી, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. અને ત્યાં તો મા મંદાકિનીનું જળ લીધું હાથમાં, કમંડળમાંથી આને મંત્ર વણી પોતાના સતીત્વને યાદ કરતા જ્યાં ભગવાન ત્રિદેવ ઉપર છાંટે ત્યાં તો ત્રણે બાળક બની ગયા, નાનકડા નાનકડા છોકરાઓ બની ગયા. દેવને ખોળામાં લઈને પ્રેમે કરાવ્યા પાર,
જાઓ તો ખરા, જરા આંટો તો મારો, કેમ થયું, શું થયું? અનસુયાનો આશ્રમ ક્યાં આપણા માટે દૂર છે? આવડો રહ્યો ચિત્રકૂટમાં, આમ આમ ઉપરથી નજર કરીએ તો દેખાય, જાઓ જરા જઈ આવો. આ ત્રણેય ભગવાન બાળક બન્યા છે. માને આટલા વર્ષો પછી આટલી ઉંમરે થનમાંથી દૂધ ઉભરાયું અને ભગવાન ત્રિદેવતાને માએ દૂધ પાયું અને પછી એક ઘોડિયામાં કુવાડી દીધા. ઘોડિયામાં સુઈ ગયા ભગવાન. આ બાજુ ત્રણેય દેવીઓ આવી અનસુયાજીને કહે છે, માં આવો બેટા, કોણ છો તમે? તમને જોઈ નહીં ક્યારે અમે. દેવી, અમે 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 અમારા લોકમાંથી. તમારા લોકમાં પણ ક્યાંથી? માં, હું લક્ષ્મીજી છું, આ બ્રહ્માણી છે, આ રુદ્રાણી છે અને અમે ત્રિદેવીઓ તમારી પાસે આવી છે. પણ કેમ? બોલે, અમારા પતિઓને પાછા જઈ દો. કયા પતિ? એટલે ટબુડા કરીને તમે હુવાડી દીધા એ. તો અનસુયાજી કે, અંદર આવો, આ આ ઘોડીઓ રહ્યું અને આમાં જે હુતા છે ત્રણે, એમાં જેનો જે હોય ઉઠાવો. અરે પણ આવડાને અમે કરીએ હું? ધવડાવવા માટે તમારી પાસે લઈને આવવા પડે પાછા. અને આ મોટા કોણ કરે? આને માટે માં, અમારા અમારા પતિદેવ જેવા હતા એવા પાછા આપો. આપ તો પાતિવ્રત્ય ધર્મની મહાન સતી છો, અમે તમારા ચરણમાં પગે લાગીએ છીએ. આજ અમે ત્રણેય દેવીઓ તમને આશીર્વાદ આપીએ છીએ કે આ જગતમાં સતીત્વ પાતિવ્રત્ય ધર્મના નામમાં કોઈનું પહેલા વહેલા નામ લેવાશે તો હે અનસુયા તમારું લેવાશે. આશીર્વાદ મળ્યા માં અનસુયાજીને. અને પછી તો માએ એ જ ત્રણેય દેવતાઓને પુનઃ પાછું અંજલિનું જળ છાંટ્યું અને ત્યાં તો બ્રહ્મા વિષ્ણુ ને મહેશ પુનઃ પ્રાગટ્ય થયું, પ્રગટ થયા. સતી જગાડે જાગો યોગે સત જાવો તમારે ઘે જાવો. અનસુયા બોલ્યા, ગુરુ જો હૈયા ની હા.
અંજલિ છાંટીને ભગવાન બ્રહ્મા વિષ્ણુ ને મહેશ પ્રગટ થયા. જ્યારે પ્રગટ થયા ત્યારે માએ બે હાથ જોડીને કહ્યું, પ્રભુ આપે મારી પરીક્ષા નથી લીધી, આપે મને આ જગતમાં મોટી કરી છે, મારા નામને તમે મોટું કર્યું છે, મારી પરીક્ષા લઈને તમે કદાચ મને નાની કરી હોત તો મને દુઃખ થાત, પણ હે નારાયણ તમે મને મોટી કરી છે. પ્રભુ તમે મારે ત્યાં પુત્ર બનીને આવ્યા છો, મારી એક ઈચ્છા છે. શું માં? બોલો. પ્રભુ આટલી ઉંમર થઈ હજુ મારા ઘરમાં પારણું બંધાણું નથી, મારી ઈચ્છા છે કે તમે મારે ત્યાં પુત્ર બનો. કારણ વાત્સલ્ય પ્રેમ એક માનો પુત્ર પ્રત્યેનો કેવો હોય એ આજ મેં જાણ્યો છે, માટે હે પ્રભુ તમે મારે ત્યાં પુત્ર બનીને આવો. હા હા, ભગવાન બ્રહ્મા વિષ્ણુ ને મહેશ હૃદય પીગળ્યું, માં અમે જ તમારે ત્યાં પુત્ર બનીને આવીએ છીએ. વિષ્ણુમાંથી એક તેજ નીકળ્યું, બ્રહ્માજીમાંથી એક તેજ નીકળ્યું, એક શિવમાંથી તેજ નીકળ્યું, અને ત્રણેય તેજ એકમાં પ્રસ્થાપિત થયા અને એકમાંથી ત્રિમુખવાળા ભગવાન દત્તાત્રેય ભગવાનનું પ્રાગટ્ય થયું. આઈ એક વાર જય ઘોષ કરે, બોલીએ દત્તાત્રેય ભગવાન કી જય. ભગવાન દત્તાત્રેયજીનું પ્રાગટ્ય થયું, માં અનુસૂયાજી ગદગદિત થયા, વાહ પ્રભુ. પછી તો ભગવાને વિશેષ કૃપા કરી, બ્રહ્માજીમાંથી એક તેજ નીકળ્યું અલગથી, અને એમાંથી આકાશમાં જે રાત્રિમાં આપણને ચંદ્ર દેખાય છે એ ચંદ્ર અનુસૂયાનો, બ્રહ્માજી ચંદ્ર બન્યા અને એ જ ચંદ્ર અનુસૂયાનો દીકરો બન્યો. અને શિવમાંથી એક તેજ નીકળ્યું અને એ તેજ માંથી સ્વયં દુર્વાસા પ્રગટ થયા. તો આમ અત્રિ અને અનુસૂયાને ત્યાં ત્રણ દીકરાઓ થયા, દત્ત, દુર્વાસા અને ચંદ્રમા. ચંદ્રમા આકાશમાં આ જગતને પ્રકાશિત કરે છે, આ પૃથ્વીને સંપોષણ અને રસયુક્ત બનાવે છે. સૂર્ય હંમેશા તપી અને પૃથ્વીને ઉર્જાવાન બનાવે છે, વૃક્ષોને પેટમાં રહેલા ગર્ભોને વિકસિત કરે છે, એ સૂર્યનું કામ છે. ભૂમિમાં નાખી દીધેલું બીજ એ ઉગાડવાનું કામ સૂર્યનું છે. કોઈ પણ પ્રજાતિમાં ગર્ભાદાન થયું, કોઈ પણ પ્રજાતિ, મનુષ્ય હોય, માનવ યોનિ યા તો અન્ય કોઈ પણ યોનિ, પણ ગર્ભાદાન થાય અને ગર્ભમાં બાળકને મોટું કરવા માટેનું કામ સૂર્યનું છે. એની રોશની મળે તો એનો વિકાસ થાય. પણ પ્રકૃતિને રસયુક્ત બનાવવા માટે, રસ આપવા માટે, તમે જે ખેતરમાં વાવો છો અને વાવેલા દાણામાં જે રસ આવે છે એ રસ ચંદ્રમાં આપે છે. ચંદ્રમાની એ મહાન કાંતિ, ચંદ્રમા શીતળ છે, પ્રકાશિત પણ છે, શીતળ પણ છે. પ્રકાશના બે પ્રકાર છે, અગ્નિના બે પ્રકાર છે. એક અગ્નિની પાસે જાઓ તો પ્રકાશ પણ આપે અને દજવાડે ખરા, અને એક પ્રકાશ એવો છે અગ્નિનો કે જે પ્રકાશ પણ આપે પણ તમે એને પકડી લો તો શીતળતા આવે. એવા ચંદ્રમા આ જગતને રસયુક્ત બનાવે છે. હજારો દાણાઓમાં જે રસ બનાવે છે એ ચંદ્રમા છે. અને છેલ્લે દુર્વાસા શિવમાંથી પ્રગટ થયા. એ જ દુર્વાસાએ આગળ કથા આવશે, અમરીશને ત્યાં આવી એકાદશીના વ્રતનો મહિમા પૂર્ણ કરાવ્યો. દુર્વાસા એટલે ભગવાન સ્વયં શિવ, અને શિવે ભગવાન નારાયણની એકાદશીનું કેટલું મહત્વ છે, મહિમા છે, એનું પોતે પોતાની જાતને નીચી કરીને તે ભગવાન નારાયણની એકાદશીનો મહિમા બતાવ્યો. ગઈકાલે જ એકાદશી ગઈ, વરુથીની એકાદશી. જન્મ જયંતિ હતી ગઈકાલે.
શ્રીમદ વલ્લભાચાર્યજી મહારાજને એક વાર જય ઘોષ કરે. બોલીએ વલ્લભાધીશ કી જય. તો દત્ત દુર્વાસા અને ચંદ્રમાના રૂપમાં ભગવાનનું પ્રાગટ્ય થયું. ભગવાન પ્રગટ્યા પછી તો ભગવાન પોતાના ધામમાં પધાર્યા. ભગવાન દત્તાત્રેય જગતમાં નાદ પરંપરા આપી. જ્યાં સુધી દત્તાત્રેયનું પ્રાગટ્ય ન થયું ત્યાં સુધી જેટલા ઋષિઓ હતા એ બધા જ લગ્નયુક્ત હતા. બધા જ ઋષિઓ લગ્ન કરતા હતા, ગ્રહસ્થાશ્રમમાં રહી અને એક ઋષિ પરંપરાને ચલાવતા હતા. પણ પછી ભગવાન દત્તાત્રેય સંન્યાસ પરંપરા આપી એટલે એક નવી પરંપરા નીકળી કે ભાઈ પહેલા બ્રહ્મચર્યનું પાલન કરો, વિદ્યાધ્યયન કરો અને પછી વિવાહ ન કરી અને સંન્યાસને ધારણ કરો અને આ જગતની અંદર સંતના રૂપમાં પ્રગટ થાઓ. એ પરંપરા ભગવાન દત્તાત્રેય આપે. નહીં તો આપણે ત્યાં આદિ પરંપરા તો આપણા 88,000 જે ઋષિઓ છે જે આપણા ગૌત્રો છે, જેમ કે મારું ગૌત્ર ગૌતમ છે તો અમારા ગૌતમ ઋષિ અમારા દાદા એમણે લગ્ન કરેલા અને લગ્ન કર્યા તો જ એ વંશ ચાલ્યો. એટલે આપણે ત્યાં પહેલા ગ્રહસ્થ ઋષિ પરંપરા હતી અને એના પછી દત્તાત્રેય ભગવાને સંન્યાસ પરંપરા પણ આપી એટલે આ બંને પરંપરાઓ ચાલે, ઋષિ પરંપરાય છે અને સંન્યાસ પરંપરાય છે. તો ભગવાન દત્તાત્રેય પ્રગટ્યા એ કથા સુખદેવજી મહારાજજી પરીક્ષિતને બતાવી છે અને એના પછી સતીચરિત્ર કહ્યું છે. સતીચરિત્ર એટલે ભગવાન મનુ મહારાજની ત્રીજી દીકરી પ્રસૂતિ જેના લગ્ન દક્ષ મહારાજ સાથે થયા અને દક્ષ અને પ્રસૂતિને ત્યાં ભગવતી માં સતીનું પ્રાગટ્ય થયું અને એ જ સતીના લગ્ન ભગવાન શિવ સાથે થયા. અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઇક કરેં ઓર શેર કરના મત ભૂલીએ. સબસ્ક્રાઇબ કરેં લક્ષ્ય ટીવી ચેનલ કો, હા, ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલીએગા લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.